અલ્યા વરિયાળી ખાવી હે ને હારો ચો યાર ચો હશે એમ તો કોઈ ખબર નહીં. હાય ગેમ ખોસ માટે લઈ જવી છે અને ચોક મેં તો ભાડ્યું નહીં પણ એક ભાઈબંધ હોય એને ફોન કરું. હા એને ફોન કરવા દે એને ચોક ભાડ્યું હોય તો. હલો હા આપણો પેલા અરે રોડ ઉપર આવો કે યાર આપણે રોજ ભેગા થઈએ. આવો ખરી આવો એ હા આવો આ બાજુ હાય ગરમી એવી છે ને. હાય આયા તમારે તો વાર ના થઈ. ચોકન જવું હવે વરિયાળી તમે જોયું છે શીતર આપણે વરિયાળી ખાવી અને ઘરે લઈ જવી ખોસ માટે. વરિયાળી તો આ બાજુ હોય છે કેમ તમે જોયું તો હા માર ના ખવડાવો. ના ખબર આ તો હું અત્યારે પડધા હવે ગમે તે હોય તો કેટલો લઈ જાઓ આ બાજુ કેમ હમણાં કોઈ આવી હતી આ બાજુ હું જોતો એક વાર કોઈ મારશે નહીં ને. ના મારે હતા ભાઈ માર બાર ના ખવાય. આ કેળોના મણકા ભાઈ જાય ઓવે બધું ભાઈ જાય સપાટ થઈ જાય. હું કહું કેટલા હા આ જોઈ યાર અને માર ના ખાવ પણ જાવે નહીં કોઈ નહીં મારતું તાર કોઈ. આ તો હું ચોપડા વસોટી જાય હોય તો શું પીવો અને હમણાં જ માર ખાઈને આવ્યો પાહુ શીખર 2 દાડા મોરી ચોકણ શીખર લઈ જતા કોક શીખર ચોકણ ભાઈબંધ આવી રીતના ચોક ખેતરમાં જતા અને માર હતા એટલે તમે માર ના તો ખવડાવતા તમે દાંતે લઈને વાટો તો અમે અને જેટલા તમે તો હેડા પગના તળિયા ગહાઈ જજો. અરે સહી યાર સોંતરા અને મને આ ઈંડો ફૂટે નહીં મને એવું લાગે આ વરિયાળી ઈંડો ફૂટે નહીં કોઈ હશે નહીં મને તો નહીં નહીં આ બાજુ નહીં આ પાઇપ ફરી વાળી આ છે લઈ લે આ પાઇપ ફરી વાળી આ રહી આ વરિયાળી આ કુંડીન તો કોઈ નહીં આરી વરિયાળી હા લે હું કહું તાજી છે મોય દવા જ નહીં નાખી હોય ને ધોઈ દેવાની એવું હોય ચોકણા આટલા હોય તો પાણી કારામ નાખો ત્યાં એ ઘેર ઉગાડી તું હતો દવા ના નાખી હોય ને આટલા 2 ઠૂણાઈ જવો આમાં હું ઠોણી યાર હું અવતારે કહું હા એટલે ઉખાલ કહું બી હોય અને કોઈ મારશે નહીં ને ઉખાળ કર દે કાચી પડશે કાચી પડશે આ લઈ લે પાકી લે પાકી લ્યો આમ ઉપર પેલા ચાકી લ્યો પછી લ્યો હારી ઢોકળો બગાડે તો ઘેર જઈને ને સીચી દેવાની ફૂંકી કરી શું કહું તારી લીલી પીળી વરિયાળી નો બોમતું રે ભાઈ હવે છૂટવા માંડો ને પેલા છૂટી ગાંઠી એમાં અને હું કહું કોઈ આવશે નહીં ને તોડવા કે લે આવે લાવ એમ નહીં કહેતા કઈ ઘેર મહેમાન આયા હા જબ્બર આટલી ઉલ્યો વધારે લ્યો કે યાર હા તે વધારે જ પણ પોપડો મને બીક છે કોણ આવે કોઈ નહીં મને બીક છે ભૂંડિયો ના આવી જાય હે ભૂંડિયો ધોળા દાદ ના હોય તો એનું નક્કી તો હોય ઊંધું કાલી ધોળ કરતા હોય દાળો એક રાત હોય દાળ હોય કે રાત હોય ભૂંડિયો બકરું હોય ધોળ કરે આવડા ચેક બે જણા કરો હલ્યા એ હલ્યા ભૂંડિયો આવ્યો આ ભૂંડું દેખાય ભૂંડું દેખાય તે મારશો ને દેખાય તને કોણ આલ્યા પછી કરો એય, ધારા બે આ પડ્યો કોણ? એટલે આ તો અમારા ભાઈ કાળું પીલું ખેતર હલ્યા તો તમે ઓલ્યા દાદાગીરી તમે હોય ખરાબ બપોરે તમે હોય એ નહીં કેતર એમનું તમે ઓલ્યા દાદાગીરી હમણાં હાલ્યા પાડે હમણાં કરે મને તું એટલે હું લાવ્યો છું એટલે વાત કરે હાય હાય ચંપલ બપોર બગાડતું તું મારું ઉપાડીને ગારામ ના સીધી વધારે બોલ્યા જો ચશ્મા બસમાં ઠેકાણું મળે નહીં. ચશ્મા અલ્યા બસમાં માર ઠેકાણું પેપર કાળું પીલું ખેતર હલ્યા તો કહી દઉં હાલ એટલે મારી તું પકડ મારી પકડ તું સમજતું નહીં લ્યા મારી વાત વાપરો એટલે તમને બેનો કોઈની બીક લાગતી નહીં એમ ને દાવા દે કોઈથી ભડિયા તેવા કેટલાય ભાડે આવે હવે બે ઓઠા એમ જ બે ચરબી ઓઠા. કેટલી? એટલે કોઈ ધણી ના હોય તો ખેતરમાં ના પેહાય કોઈ ના એમ પણ તમારું બે તો ત્રણ તમે ધણી હો? હું ધણી લે શું કરું તાર ધણી શું આ ખેતર મારું લે ચાર ઓઠો ને એટલે કાળું પીળું ખેતર મારું જ કહેવાય લે એ મારા ખેતર આ ખેતર બધું હોર રાખે આ હું કરે ખબર હે? આપણને કાઢીને બધી વરિયાળી લઈને નોમ આપણું આલ છે એવું તો લઈ જવું એ નહીં કુના ધણી એમાં તેરે ત્યાં જો હેઠી પાડી હારું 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 આપણે નહીં મારવું ને આના મોને આવો આ ચાર ઓઠોના ધણી તો નહીં મેળાવે કાળું ભાઈ બોલાઈને આવું હાલે અમે તો પછી તમે તાર ચરબી કાઢજો આવો કાળું ભાઈ બોલાઈને આવું હાલે આખો ઠો ખાલી લઈ કાળો જાવ બેન બોલે આવજો
જો તો ઉરા પડી દો લે લે હા બરોબર હા કાળુભાઈ બોલાવી નાખો હાલ જ તમે રો કાળુભાઈ હાલ જ બોલાવી નાખો લે કાળુભાઈ મારા ઓલા બે જણા ચેક બેઠા લ્યા ઓય કાળુભાઈ અલે આ તો આરામ કરે લે ઊંઘવા તો દેવા અલે આ પેલા વડિયાને બે પડા બધી વડિયાઈ લઈ જાય હે ચોકડ ઓ મારામારી કરીને આવ્યો હાલ આપણા ખેતરમાં યાર બે જણા છે મારા બેટા મારા ખેતરમાં હા તમારા ખેતરમાં મારા ખેતરમાં કોઈ પગ લેવાનું પગ મેલવાનું અરે નામ ના હું લે તો મારામારી કરીને હું તો આવ્યો એટલે મને કોઈ કે પગ ના કીધું મેલે. ખાલી મારું નામ દેવું જોઈએ યાર કીધું કાળુભાઈ શું કીધું કોણ બાળકોના બાળકોને લાગ્યા શું કીધું મને હા. કે કાળિયો વાળિયો અમે કોઈ નહીં કે કાળિયો હોય તો એવું થઈ ગયું એવું કીધું મારા બેટા વાતા નહીં મારું નામ નહીં પીયાતા અપુજા નહીં પીયાતા લેડો યાર લેડો હાલત ખબર નહીં હાલો લેડો હાલત પેલા ખેતરમાં રહ્યા પેલા ઓડી શોખ ખુલ્લી છે પેલા કોણ કાળું કાળું કહેતા હતા કાળું ફાળું બધા કોણ કહેતું હતું એટલે લાભ દે એટલે ઓન તો કૂટ્યો હવે એમાં હું એ કાળુભાઈ આ રહ્યા જોડો આ રહ્યા એટલે આ તો છોકરા હજી આ છોકરા છે મારા નહીં કોટતા મને તો અરે એ, એ, હા મજા એ આવી રાજુ એ રાજુ ચરબી કરતા હતા કરો કે હવે ચરબી હવે ચરબી કરો કે મારશો હા. નહીં મારશો નહીં આહા એ મરી ગયો માથે મારે હમણાં એ કાકા હવે બોલો કે હવે આવું તો ના હોય યાર અને કાળુભાઈ કે કાળિયો એટલે કાળિયો કહેતો હતો કાળિયો ઉડટ એય હવે આવ્યો હોય ખેતરમાં ના આ કહેતા હતા કાળિયો બોલો મારો આ કાળિયો છે આવ્યો હોય ખેતરમાં હવે લાકડી હવે બહુ મારે રવા દો લાકડી ચરબી કેટલી કરી ચાર ઓઠમ તો ગોદા આ ચાર ઓઠમ આય જેવા કરતા હતા બોલાવ કે કાળુભાઈ કે કાળિયો ચાલ મેરે ઘોડી ઠીક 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 હવે ખોટ કરવો હે ગોદા ઉડટ બોરે લઈ લો અને બોરે બોધી મારી ચરબી કરતા હતા અલા મને તો ધક્કો મારવાના મેડમ મારી વાત હોભળો. આ કે આ તમે અરે કશું આપણું મેં હેડ બોલ્યા કે નાહવાનું કરે નાહવાનું હેડ બોલેલા તે પકડજો હા પકડ સોય નહીં જાય હું પાછળ જ છું પેલો તો નાહી ગયો હું ના પાડતો તો એને હું ના પાડતો તો આયો રંગલો આયો બેઠ બેઠ તો વરાફો હલવા ના દઉં આને તો હલવા ના દઉં હું ના પાડતો તો ભાઈ પેલા હે ટોકા ભાજી નાખો ને હાલ નહીં પાકવા પછી એ તો પેલા નાવા દો પછી ના ટોકા પાકવાના પેલો ચરબી કરતો હતો આ તો નતો અરે, કરતો સો ખૂંટી જેવડા હવે કરો કે દાદાગીરી હા હું હા, ના કરતો પાડતો તો નતા. પેલા મારે ને તો ભલી કર્યું કોઈ યાર નહીં મારે હજુ દૂધના દોત નહીં ગયા હજુ તાર દોત તો જો તારા હવે જોજો પગ ને પગ મચકાઈ ગયો ઘેર હું જવાબ આલો ભાજી નાખો હમણાં. હવે વિશ્વાસ ના કરતો ભાગી નાખશે હમણાં હાલ જ ઓય તને મારું નામ લીધું તો તું ઓળખતો નહીં કાળું બી કે એટલે કે કયો કાળું બાળો એમ કહેતો હતો માર. આખા ગામમાં કોઈ નામ નહીં લેતું મારું હું પેલા નું કહેતો હતો કે આપણે ચોય જવું નહીં કહ્યું વરિયાળી લેવાય નહીં જવું એમ કહેતો હતો બસ તારે હુકાઈ ની વાદે રહેવું પડે એ કે હેડ આપણે વરિયાળી લેવાય ના ના એ તો તને કહે કે કુવામ પડતો કુવામ પડે આજ તને છોડવાનો નહીં ના ના આ તો બધી જ રાખો હાલ બધી રાખવાનો હોય કણ આછી રાત બધી રાખો હોય આખો દાડો બધી રાખો સવાલ જ નહીં ને પછી પાછો તને બધી માર દેન મને જવા દો આ ના છેલ્લી જવા નહીં દેવાનો આજ આપણે જવા દો નહીં જવા દેવાનો બે- પકડજો બે- મને હા પકડ્યો પકડ્યો. જા, પેલા જવા જેમ ના આવીને આવી જાય દે. ના જવા દો આ બેઠો પાછળ જવા જવા દો દો નહીં જવા દઉં આ છેલ્લી ભેટ ના નહીં જવા દઉં સુધર કોમ સુધર કા છેલ્લી પહેલી હાલો કરાવ હાલો હાલો તમ તાર હાલો છેલ્લી ફેર ભૂલ તમને માર્યા ઓય, હતા મને માર્યો તો જબર છેલ્લી ફેર મને માર્યો તો તમે જેવા આવડા મોટા ઘરડા થયા આવડા છોકરાની માર ખોઈ એટલે પગ લપસી ગયો તો યાર માર ના ખાવ કદી પગ મારો લપસી ગયો ગારો વાળો થયો તો આ તમારે કોણે ધક્કો માર્યો તો મને આ તમારા ચંપલે તૂટી ગયો હે? આ તો બધું તૂટી જાય મારું હાય તું તો અને આ ધોકી જવા ઉડા કરે. ના જવા તો નહીં દઉં અને પાછા કાળું કેવું કે ખબરો કે ઓય બેહી જ તમે શું કહેતો રાખવાનું હતો? રાખવાનું હોય ચાલે બોધ દઉં તો પેલો તો જતો રહ્યો એ હોત નાહી ગયો ને એને ઘેર જઈને મારો તું જોજી મને જવા દે ને હા ચોક્કસ એ હવે. એ તો મને નહીં ખબર તો તમે બે ભેગા ચોથી થયા રોડ ઉપર ભેગા થયા હતા અમે તો તમને શું કહેતો ખબર ભેગા થયા તા તમને શું કહેતો હતો કે કાળિયો હે હા મને કે બીક નહીં લાગતી કે કાળિયો માફ કરી દો માફ શું માફ કરે તો ને માફ કરી દો. હાથે કઈ પડવા આવ્યો હાથે કઈ કે મને જવા દે નહીં, મને જવા દે મારા બેટા ઈંડા પિંડા વેણવા તો આવી ગયા હો
હવે ગોમેત્ર કરવાનું ઓછું કરવું પડશે અને આ ખેતરમાં હું ધોન રાખવું પડશે. ના હોત કાલ સવારે આવું ઊંડા વેણો ચાલુ કરી દઉં. અંદર ભૂંડો ભાજી નાખી છે પેઠા જગો હે તારી મારા જેટા ક્યાંનો છે લ્યા પેઠો તા પીયો હું લ્યા પી નહીં ગયો તાણ એટલે તો બોર કનો તો કાળું ભાઈ નો બોર એ ગમે તો યાર જબર મારે હું આ જો પોળો હે બધું ભાઈ ગયું બધું લાકડે દીધા યાર ઓહો લાલ કરી નાખ્યું અરે જબર તે તો મારે કોઈ કર્યું છે શું કરવા આવ્યા હતા તમે ઠીક કેવું તો ભાઈબંધ હતો ને કે વરિયાળી લેવી છે હા તો મને લાગ્યું આ બાજુ હશે તે લેવા આયા હા હતા 4 વાઠા હા લેવા જાય એટલે ભાઈ બા હા અંદર કુટીને કાઢ્યા એટલે તમે કુટિંગ કાઢ્યા અરે જરબી કરતા કે મારું નહીં પણ તોય કે આ તો અમારું પાડો છે ને ત્યાં આવીએ કે તે પણ કોકના ક્ષેત્રમાં જો તો હવું કુટ એ તો એ પછી એને કેમ કાળુભાઈ બોલે ઉપર કાળુભાઈ આ મારે આવી એ તો માથા ભારે મોણ કોઈને નહીં ગોઠતો ને આખા ગોમને નહીં ગોઠતો ને અરે હું તો આવી ગયો પણ પેલા ચાલ્યો યાર મારે અને તમે વાયના નહીં લાગતા ને કોઈ આવો એ નહીં એનો નહીં મારતો એ પેલું એ થાય કાકા ના ના બરોબર ખંચી રહ્યા એટલે વળી લમણો ન વાળો હા તો પેલો ચાલ્યો હેડો તો બીજો એ સાજુ ચાલ્યો એના હું તો નાહી ગયો યાર એટલે નહીં છોડતા નાહી છોડતા મારે લે હું સમજાવ કાળુભાઈ સમજાવ લે બારના છો ને તો આવું કરો હા કાળુભાઈ થઈ રહ્યા છો ઈચ્છા હે અરે યાર હું ગભરાઈને હું બેઠો કશું આગળ નહીં અડવા દો હેડ. જોક લાકડી અરે તો મારું મોન રાખે છે તું હેડ ને હું એમના બોનનું જ પાણી લઉં લે હેડ તું કશું કોઈ નહીં કશું કરે કેજો યાર અરે કાળુભાઈ અલ્યા આવો અલ્યા ટોકા પાડે પેલા કુપેનો અવાજ છે આવો આવો લે આ કાળુભાઈ અરે ગભરાઈ અરે ઉભા રહો અરે એ મને તો ના આવ્યો વખત અરે ઉભા રહો આ કોક ઉભા ઉભા રાખો બધા ઓય તમે આવ્યો આ તો આયા કગરવા આયા આ બીજો આર્યો હોય ભટકાઈ ઉભા રહો આ નાહી ગયો તો લ્યા હા બસ કયો ભાઈ બા આ તો ભાઈ ગયો આ ખુશી બે ભાઈ બસ ખુરશી ખાઈ દઉં લે એ ઉભા ઉભા કઈ ખુરશી ઉપર બે હા આજુ કાકા બેઠા બાજી નાખો હમણાં. ઉભો થા મારશો નહીં મારશો ઉભા રહો, તમે ઉભા તો રહો. અમને ઉપર લઈને આવ્યા હતા અરે મારો બેટો કોઈ ધોળી માં હું તો ભરજો પેલા હું તો પેલા એંડો મારા ઈ આયો તો એ હા ખા કે લે વાત કરતા મારા ઓલે અરે અમારે હું દાદાગીરી કરી હી યાર હા એ આ તો ઉંમર તો જો યાર એટલે મેં કીધું જવા દો પણ જવા મને દો ખબર નથી કે વિકીભાઈ હો મને નથી ખબર નથી ખબર આ જો જો આ ઉંમર નો લિયા તો રાખ હમણાં એકી ઠુમા હમણાં એટલે અમને કર્યું એ તો કેમ મને ખબર પડે મારા ખેતરમાં આવીને વરિયાળી છોડતા હતા હું આપડે પેલા શેઠારી વિકીભાઈએ મને કીધું ને મને શું ખબર પડે હું તો બોર્ડની ઓયડી મૂંઝ્યો તો આ યાર ખરા બપોરે હુલે આપણે ખેતરમાં ઉઈ એટલે ઓને મહેમાન આવ્યા હતા યાર અને પાછા તો ચેવું માર નોમ દીધું ને તોય મારા છે કે બોલાવ કાળું હોય કાઢ્યો ગમે કે તે હોય. કાઢ્યો બારના છે ને અલે ઓળખું આવું ને. કહેવાય હા, કાળું એમને ભાઈ કીધું એટલે એમના મનમાં કે કોક છોકરું હોય છે એમને ખબર ના હોય કે કાળું ભાઈ કીધા હતા આ ભાઈ એવું કર્યું ખબર હે? ખેતર બીજું પણ તોય એ વરિયાળી એ તો પણ કાળું ભાઈ તો આખું ગોમ આ તો ઉપરનું લે મારો એમનું ભાઈબંધ તો. છે મારું શેઠે મારું ખેતર છે મારું આખું ભાઈ મારી બાજુ ઓબા, એ છોકરા આ ધણી પૂછી દો કોદાળમાં જે તમે પગ મેલ્યો કોઈ નો થાય આકુભાઈ પૂછજો મારે કોઈ જે તમે પડી પગ જોઈએ પગ ના મેલ્યો, મેલા કોઈ થાય. તાકાત બારની વાત છે તારે ખાવું હોય તો ખવડાવી તને નાની તાર આવો ફોન જ જોવો રોટલા તો ખાઈને ફોન જજે કર આઈ. બધું. પણ ખેતરમાં પગ નહીં મેલવાનો હોશિયાર અરે હું બની કહેતા હતા જવાનું. ખબર ચૂંટો ચૂંટો એમ કહેતા હતા કોણ અરે અલ્યા, તો શું ઉપરથી માર કાઢી મેં હું કહેતો એ વાત સાચી જૂઠું બોલે કાં સાચું બોલે? એ હરામ અડકાના જૂઠું બોલા રે પૂછો આ ભાઈને. કે ખબર આ ભાઈને ખોટી વાત. પૂછો કે એ તો કે કાળું ભાઈને ચડાય ને આ બેને આ ચડાય ગારો ગારો થયો ભાગ પડ્યો તો એવું ના ભાઈ, વિચાર તમારું કરો બોલું ફોડી નાખો એ. મારું તમને ફોડો ચમ તો કહેવાય આ ખબર તમને ના, ના ના, ના, પડતું. તમે ના ફોડો મારું ભોડું કોનું મોઢું તો એના ભોડાળીઓ લાગે જૂઠું જ બોલે જૂઠું બોલા હે યાર હું તમે યાર આ ઓછો નહીં વાત લાગતો. સાચી. એલા માર ગાડીએ કોઈ નહીં જૂઠું બોલા માર ગાડીએ કોઈ નહીં કાળું પેલા રાજો પેલી- દાદાગીરી એ કરતા નહીં, દાદાગીરી. બધા મારશો ને પેલી પેટમાં પેલા વાતેડાને ઓટી પડી જાય ને તો હમણાં ઓયના આ રાજો મારશો ને પેટમાં પેલી અલા વાતેડાને વો તો ઓટી પડી મોટેડા જાય. નહીં અને વો ઓટી મોટેડા વધારે હાલ્યા. પડે એમાં. અલા રાવા દે ઓલા મોટેડા નહીં એ ઓલા. લાકડી લાવો, મરી જા રાજો મરી જા અલા. લાકડી મેલો બસ બસ મારશો ને રાજો મારશો ને મારશો ને મારશો ને મારશો ને ઊંચી ભાજી નાખી લે. એ તમારું ઉભા રહો કરો કેટલું નુકસાન કર્યું એમ કહેજો મારી વરિયાળી ચેટલી તોડી નાખી યાર બે પોટલા ભરી લઈ ગયા બે પોટલા એ વરિયાળી તોડનો છે અમને ખબર નહીં પડતી એટલે. બે હાથ હાથ પડશે હોવાની એક રાજો મારશો ને કાળું પર તમે એમને ઉભા રહેજો, ઉભરો, વળી જા હમણાં. ઉભરો. ધોકો બી આવી જાય. મને બસ, મને તો બસ. કહેવા દો લે આ. હા બોલો સાક્ષી હું છું તમે છો બોલો બોલો ને બે પોટલા ચોરી ગયા
બે પોટલા હા ભાઈ મને પાડી હંતી ગયો એંડો પોટલું લઈ આ રહ્યો અને આર્યો બાદ દાદા ઈ કરતા હતા અલ્યા ખાવી હોત તો થોડી ખબર આટલી બધી લેવાય છે બે પોટલા લઈ ગયા તમને ખબર મજૂરી કેટલી પડાવે રેડી ઉગાડતા બે જ ફૂમતા લીધા બે ફૂમતા આ તો ના ખાલી કાળુભાઈ હાથું પણ જો વિશ્વાસ રાખજો મારી ઉપર બોલે પણ પા બે કે પોટલા. લો જૂતો લો અને મારા એંડો મળતી ગયા દાદાગીરી કરે આ ભોડાળિયાને જોઈને તો લાગે જૂઠું બોલતો લાગે જૂઠું બોલે, જૂઠું બોલે. બોલાય રે. હા જૂઠું બોલે ને એ રાધે ઉપર વાળો જોઈ રહ્યો બસ મારો રાજા આપણો મરી આપણો જાઓ, આપણો છોકરા આપણો આપણો અડવું જ નહીં રાજા રાજા મરી જાવ ખોટું ખાલું બસ બસ હમણાં પેલા કાળવા મકોડા બધું ભાઈ દા રાવ દે મકોડો સદ નહીં માને દેખાતો જ નહીં મને મકોડો તો હોપ ચડાઈ ગયા હવે આ ઉંમર થઈ એટલે તો જવા દે. જાઓ જાઓ તો બે તમે ટાટા દો. ટાટા બોલો ટાટા પડો તો નહીં મારવા અમને એ સુગમ તો આટલું બધું મારવાનું હોય અરે તમે તો મારા ખેતરમાં પગ ના મેળવા દઉં સોગોય ના ખવાય તાર તો હું વાપરી ના લ્યો. પાડતો તો હા આખા ગોમમાં શ્યામમાં તો કોઈના ક્ષેત્રમાં જો પગ પડ્યો તો એટલું યાદ રાખજો અમે ખબર પડે ને તો કાળું ગમ મોકલજો ભાજી નાખે ભૂકો કરી નાખી આ તમારી ગામમાં કોઈના ક્ષેત્રમાં જવાનું નહીં હું અને કીધું અને ભૂંડિયો આવશે તો અરે એ ભૂંડિયા તો અમારે જોવાનું તારે એની ચિંતા ના કરે ભૂંડિયા મારું નામ લઈને આવે મારા ક્ષેત્રમાં ભૂંડે નહીં આવે કશું એ અમારે નહીં. જોવાનું. હા. પગ જો યાર પૂછો પગ નતા તો સોર્યા ભક્તો હતા આ તો બનાવવાની વાત કરે. એ અપુ આ તો બનાવવાની હોય પગ તો હોય ભાઈ તમે હજી જાણ કરો નકર મરી જાવ હજી નેકળો કરજો. જા કરો લાકડી લ્યો કરો લાકડી લ્યો લાકડી લ્યો હારી જજો જજો હજી. હાલો, હોવા. જા દે, જા દે, મરી જા જા દે જા દે એમને હા હવે જવા દે, તમારા નો સરને મળે. જવા દે નકર ભાજી નાખું અમને અને બારનો છે એટલે એ ઓળખતા નહીં તમને કે ગોંડું તો ચો આવે તમને હોય ચોથી જલીલ લઈને આવ્યા રે હું મારા ઈંડા જોવા આવ્યો તો એ એમની આગળ આવીને પડ્યું પેલું એવું? ફોટો હોવા. અરે તમને હું ખબર હે આગળ નહીં હુંના ગોળામાં ચીડતી હું તો હું ભરચ્યો મુકો હું ને હર્યું ના. આમ જોયું તો તમારા પડ્યું ખેતરના તું. જેઠા થઈને નીકળ્યો છે. ઓય ચેવું જાય મારું બેટું છોકરું એટલે હું ઈંડા પેલા વેણવા એટલે આ બધું પાછું ઈ થઈને જ એમાં શેઠ થાય હોવ. ને હું અંદર જ્યો ને ઈંડા થી તમે- પાછો હોય ઇનામ તો નહીં ગયો હા. સીધા દોડે ગયો એટલે છોકરો બારનો એટલે એવું કર્યું ને કે ગોમનું છો કોઈ તાકાત છે હોય આવવાની આ કામ બહારના હતા પણ તમરી વાળા હતા બે આ તો તમે આ એટલા પૂછો કે તમરી કેટલી કરતા હતા પણ તમે બહુ મારે મેં છોકરાને બૈડો જોયો હતો ને એવું હતું આવડા ને આવડા ધોમાં પડ્યો હતો ઓહો પછી વધારે થઈ જાય ને બાપુ ભાજી જાય ને એને ખોટી ખાલું ખર્ચા ભરચા આવે ને કરતો ઓપડો માર વાત આમ તો ના મારો તો હા આમ તો કોઈ 4 લઈને જતા રહે તો બરોબર પણ અમને મારે મને હું હતો મને જ મારે તો તારે એટલે તો હું અમને દોડીને બોલાવવા આવ્યો છોકરો મારી જાય એટલે હું પગ લપસી ગયો મારો જો પગ લપસી હું નેકમાં પડ્યો આ કશું યાર ખાતા નહીં કશું આઈએ વાત છીએ સાચી. પણ એટલે આ નેકમાં પડ્યો અમની તાકાત જ નહીં એ આમ ધક્કું માર્યું નેકમાં પડ્યો એટલે મારા બે ફરી વળ્યા મને હા, હા. એવું થયું યાર સારું હેડો આપણે ઓઈડી આવ હા, લેવડો સાબા પીએ તાણ લે, હાલો તાર. દર્શક મિત્રો જય માતાજી જેવો તમે સાથ સહકાર આપ્યો એવો આપતા રહેજો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો જય માતાજી